नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ સમાચારોની સાથે હું છું નિશિત સાધુ। સૌપ્રથમ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર। पालनपुर पालिका ना वोर्ड नंबर 11 ना कॉर्पोरेटर જાગૃતિબેન પરમાર ના પતિ ને માર મરાયો હોવાની ઘટના આવી સામે। बनासकांठा सरहदी वाव तालुका भाटवर गामे उठ्यो पीवाना पानी नो पोकार। गुजरात एसटी निगम द्वारा बसों में जीपीआरएस सिस्टम अमली बनावाई छे, जे काम चोरी करता चालको अने कंडक्टरो माटे मुश्केली रूप बनी रही छे। हवे समाचार जोईए विस्तार थी। मुख्य मथक एवं पालनपुर सोनबाग विस्तार की घटना है, ज्यां पालनपुर पालिका वोर्ड नंबर 11 कॉर्पोरेटर જાગૃતિબેન પરમાર पति ने मार मरावा घटना सामे आवी है। कॉर्पोरेटर पति पालिका सफाई कामदारों ने लईने सफाई करवा गया था, त्यां स्थानिक रहीशो ललित परमार ने मार मार्यो हतो। योग्य रीते सोनबाग विस्तार में सफाई न थती होवानुं कही आ लोकोए मार मार्यो हतो। इजाग्रस्त रमेशभाई परमार ने सारवार माटे सिविल हॉस्पिटल में खसेड़वामां आव्या छे अने पूर्व पोलीसे घुमलाखोर सामे पूर्व पोलीस मथके फरियाद नोंधवानी तजवीज पण हाथ धरी छे। हूँ वोर्ड नंबर 11 में मारी वाइफ જાગૃતિબેન રમેશ સોલંકી નગરપાલિકા सभ्य है। वोर्ड नंबर 11 सोनबाग आंबावाड़ी सत्कार सोसायटी नड़ीन आवेली है, तेना स्थानिक लोगों की वारंवार रजूआत थी कि भाई अँ गंदगी खूब थाय, तमे सफाई कराओ। तो हूँ सवारे नगरपालिका मजूरों ने बोला त्या सफाई करावतो हतो, त्यां तो अनेक माथा भारे दारूड तत्व है, एने मारा पर हुमलो कर्यो। मने एने एम कह्युं कि भाई तुम सफाई न कराईस, मारा घरे तारू शू है। तो मने एने गर्दा पाडवीने मार मार्यो अने माथामां कहीं एना पास लोखंड अत्यारे तो माथा मार्यु छे, माथा में टाँका है। अरे मैंने भी खुली धमकी आपे छे रे कि तारा थी थाय तोड़ी लेजे, हूँ तने जानती मारी नाखी, तारी पत्नी तारा बाळक ने मारी नाखीस। मारा बनेवी डीएसपी ऑफिस में नौकरी करे छे, तू मारू कशु नहीं तोड़ी सके। पुलिस खाता मारी लॉबी पांच छे, मारी पुलिस खाता में तू मारू नहीं तोड़ी सके, हूँ तने जीवतो नहीं दू, एवी मने धमकी आपी छे। अत्यारे मारी पत्नी पुलिस स्टेशन में फरियाद आपवा गई, नानी बजार पुलिस चौकी में, मोटीबेर चौकी में, तो त्यों मारी पत्नी फरियाद पण लीधी नथी पुलिस स्टेशने। अने अत्यारे मळे छे, अत्यारे मने एवी धमकी आपे छे कि थाय तोड़ी लेजे, हूँ कशुं नहीं थवा दऊं, मारी ऊपर सुधी पहोंचे मारी, अने तारी नगरपालिकानी टीम में तारे बोलावीने जे करो करी लेजे, केवुं दबाण काढजे ने केवी गंदगी साफ थाय हूँ जोउं छुं। आवी धमकी मने आपेल छे अने मारी फरियाद पण लीधी नथी पुलिस स्टेशनमां। मारी पत्नी नगरपालिका सभ्य छे अने त्यांना लोकोनी वारंवार रजूआत थी सफाई करावानी, अने त्यां स्थानिक लोकोने तमे जईने पूछी शको छो। सवार में हूँ स्नान करती थी और मार पति वारंवार वोर्डना बधा लोग कहता था कि सफाई कराओ बेन, सफाई कराओ, एटले हूँ सवार में स्नान करती, मार पतिदेव बहार सफाई करावता सामेवाला व्यक्ति तो एम कहे सफाई आज नहीं करावा देव, अतर एटलू गंदू पानी नाखता तो एटले अमे बधाने कीधुँ के पानी सफाई में मिस्टर करावता था, बराबर, एटले इना गाळो बोली मां मिस्टर कोई बोले नहीं कि गाळो मत बोल, तो अचानक एने आईने पथरान जे ते हुमला कर्या ने खास खाद पाटा करतु करू और एम करवा माटे पछी हूँ तात्कालिक सीलमो लईने आवी त्यां आगळ पुलिस स्टेशन थी बे वार गई, तो अभी ए लोको शुं के ए तो के तू गमे ते करीस तो अमारे तो हनो सगावाला ही पोलीस डीएसपी एटले के कशुं तार फरियाद नहीं, बे वखत तो बेन भी जवाब सरखो आप्यो नहीं, हूँ त्यां गई तो हाँ बे वखत जईने आवी पण फरियाद लीधी नथी हजु, એટલે મારે આરોપીને ગમે તે કરો એને સજા કરો, બસ બીજું મારા પતિને કશું થઈ જાય તો મેં એને સજા નહીં છોડું। બનાસકાંઠાના અંબાજી પાસે ગમકબાર અકસ્માત થતા બે સામે માનવવધનો ગુનો નોંધાયો છે। બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી પાસે અકસ્માતનો મામલો હતો, જ્યાં અકસ્માતના મામલે બે સામે માનવવધનો ગુનો નોંધાયો છે, જ્યાં ડ્રાઈવર સહિત બે સામે માનવવધનો ગુનો નોંધાવા પામ્યો છે અને વધુ તપાસ દાંતા પોલીસે હાથ ધરી છે। गुजरात एसटी निगम द्वारा बसों में जीपीआरएस सिस्टम अमली बनावाई छे, जेने पगले कंडक्टरों अने ड्राइवरों में फफड़ाट फैलाई गयो। गुजरात राज्य मार्ग अने वाहन व्यवहार निगम द्वारा एसटी बसों में जीपीआरएस सिस्टम अमली बनावाई छे, जे काम चोरी करता चालकों अने कंडक्टरों माटे मुश्केली रूप बनी छे। ज्यां बनासकांठा जिल्लाना पालनपुर डेपोनी बसों में कार्यरत करायेली जीपीआरएस सिस्टम थी 20 उपरांत बस चालकों अने कंडक्टर ने कामचोरी करता झड़पी तेमनी सामे दंडनात्मक कार्यवाही करवामां आवी छे।
एक समय एवो हतो के गुजरात राज्य मार्ग अने वाहन व्यवहार निगमनी एसटी बसों लगभग दरेक गामडाओमां जती हती। जो के खानगी वाहनों द्वारा मुसाफरोनी हेरफेर शुरू थता निगमने नुकसान थई रह्यु छे। परिणामे एक पछी एक गामडाना रूट बंद करवामां आवी रह्या छे। जो के शहेरोना लांबा रूट निगम माटे आवकना स्त्रोत बन्या छे, त्यारे एसटी बसोनुं व्यवस्थित नियमन थाय अने गुल्ली मारता चालको कंडक्टर ऊपर नजर राखी शकाय ते माटे गुजरात राज्य मार्ग अने वाहन व्यवहार निगम द्वारा एसटी बसोमां जीपीआरएस सिस्टम अमली बनावाई छे। જ્યાં બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ડેપોની તમામ 108 બસમાં જીપીઆરએસ સિસ્ટમ કાર્યરત કરાઈ છે, જે કામચોરી કરતા કર્મચારીઓ માટે મુશ્કેલી સર્જી રહી છે। આ અંગે પાલનપુર ડેપો મેનેજર અનિલભાઈ અટારાએ જણાવ્યું હતું કે બસના ડ્રાઈવર કંડક્ટરો બસને ગમે તે રોકતા, નિયમ રૂટ કરતા શોર્ટ રૂટમાં બસ ચલાવતા, ઓવરસ્પીડમાં ગાડી ચલાવતા જેવી અનેક ફરિયાદો તંત્રને મળતી હતી। જો કે તમામ 108 બસોમાં જીપીઆરએસ સિસ્ટમ કાર્યરત થતાં એસટીને થતું લાખોનું નુકસાન ઘટાડી શકાયું છે, પેસેન્જરોની સંખ્યામાં પણ વધારો થયો છે, બ્રેકડાઉન કિસ્સાઓમાં 90% જેટલા ઘટ્યા છે। મહત્વની બાબતો તો એ છે કે જીપીઆરએસથી બસોને સજ્જ કરાયા કામચોરી ગુલ્લી મારતા ડ્રાઈવર કંડક્ટરો ઉપર બાજ નજર રહે છે। અત્યાર સુધીમાં નિયમોનું પાલન ન કરનારા 20 ઉપરાંત ડ્રાઈવર કંડક્ટરો સામે કાર્યવાહી કરી તેમની પાસેથી 50-100 રૂપિયા જેટલો દંડ વસૂલવામાં આવ્યો છે। વર્તમાન સમયે જીપીઆરએસથી સજ્જ તમામ બસોનું મોનિટરિંગ પાલનપુર ડેપોમાંથી કરવામાં આવી રહ્યું છે। બનાસકાંઠાના સરહદી પંથક વાવ તાલુકાના ભાટવર ગામે પીવાના પાણીનો પોકાર ઉઠવા પામ્યો છે। જ્યાં ભાટવર ગામમાં પીવાનું પાણી ન મળતું હોય લોકો પરેશાન થઈ ઉઠ્યા છે અને સવારથી જ પાણી માટે મહિલાઓ લાંબી લાઈનો લગાવે છે અને ટેન્કર દ્વારા પણ પાણી ન મળતું હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે। જ્યાં સરહદી વિસ્તારમાં પાણીનો પોકાર હજુ સુધી યથાવત છે અને પાણી પુરવઠા વિભાગની સબસલામતના પોકળના દાવા સાબિત થઈ રહ્યા છે। ગુજરાત આસામ બોર્ડર પર આવેલી ખોડા ચેકપોસ્ટ પર પોલીસે 24 કલાકમાં વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો। ગુજરાતના સરહદી જિલ્લો એવો બનાસકાંઠાના ગુજરાત રાજસ્થાન બોર્ડર પરથી વિદેશી દારૂ ઝડપાયો હતો। બનાસકાંઠાના ખોડા ચેકપોસ્ટ પરથી વિદેશી દારૂ ભરેલ ટ્રક ઝડપાવા પામી હતી। પોલીસે 24 કલાકમાં બે ટ્રક સાથે લાખોનો વિદેશી દારૂ ઝડપ્યો હતો। પોલીસે બનાસકાંઠાની ખોડા ચેકપોસ્ટ પરથી વિદેશી દારૂની 385 પેટીઓ તેમજ ટ્રક સહિત રૂપિયા 23,10,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો। આ ઘટનાને પગલે પોલીસે બે ઇસમોની અટકાયત કરી હતી અને પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। અંબાજી નજીક સર્જાયેલા અકસ્માતના પગલે જિલ્લા ટ્રાફિક પોલીસ પણ ઊંઘમાંથી જાગૃત થઈ છે અને ઓવરલોડ અને ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો સામે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે। ટ્રાફિક પોલીસે ગાડીઓ પણ ડિટેન કરી છે, તેમજ કાળા કાચ અને બેદરકારો સામે પણ કાર્યવાહી હાથ ધરી છે। દાંતા અંબાજી રોડ પર મોતનો સિલસિલો ચાલુ છે, જ્યારે જીપોમાં ઉપર બેસાડી અને ઘેટા બકરાની જેમ પેસેન્જર ભરી જોખમી મુસાફરી કરી રહ્યા છે। ગઈકાલે જ આ રોડ પર 9 લોકોના મોતને ભેટ્યા હતા, જ્યારે આજે પણ મોતની મુસાફરીનો સિલસિલો યથાવત છે। જોખમી મુસાફરીના વિડીયો સામે આવ્યા છે, ત્યારે પોલીસની કાર્યવાહી સામે પણ ઘણા શંકાસ્પદ સવાલ ઊભા થાય છે। જિલ્લામાં ઝાડ સાથે બાંધી માર મારવાની બીજી એક ઘટના સામે આવી છે, જ્યાં અમીરગઢના ઝાબા ગામે યુવકને ઝાડ સાથે બાંધી માર મરાયાનો વિડીયો વાયરલ થયો છે। અમીરગઢ પોલીસને જાણ થતા પોલીસે યુવકને બચાવ્યો છે અને યુવકને ઝાડ સાથે બાંધી રાખેલો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે। 4 દિવસ અગાઉ કાંકરેજના અણીવાડા ગામમાં પણ આ જ પ્રકારનો બનાવ સામે આવ્યો હતો, ત્યારે અમીરગઢ પોલીસે 4 ઇસમો સામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। બનાસકાંઠાના દિયોદરમાં ભરત વ્યાસ નામના યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો હતો। આ યુવકે ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો। આ યુવકને ગંભીર હાલતમાં સારવાર અર્થે સરકારી રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેને લઈને યુવકે સુસાઇડ નોટ લખી આપઘાતનો પ્રયાસ કરેલો છે। 6 લોકોએ દુકાન પચાવી પાડી માનસિક ત્રાસ આપતા હોવાનું આ સુસાઇડ નોટમાં યુવકે ઉલ્લેખ પણ કર્યો છે, જ્યારે દિયોદર પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે। ગઈકાલે અંબાજીમાં ત્રિશુળિયા ઘાટ ખાતે થયેલા ગમકવાર અકસ્માતમાં 9 લોકોના મોત થયા છે અને 20થી વધુ લોકો ઘાયલ થયા છે, જેઓને પાલનપુર સિવિલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, પરંતુ પાલનપુર સિવિલમાં સારવારને અભાવે દર્દીઓને ખાનગી હોસ્પિટલોમાં જવાની ફરજ પડી હતી। અમુક દર્દીઓએ તો બહાર બેસી રહેવું પડ્યું હતું, ત્યારે હોસ્પિટલ મેનેજમેન્ટ બેદરકાર હતું। પાલનપુર સિવિલનું ખાનગીકરણ થયા બાદ તેની વ્યવસ્થા બગડી છે, અવારનવાર દર્દીઓની બુમરાળો પણ ઉઠે છે, અમુક કિસ્સાઓમાં લોકો મોતને ભેટ્યા છે એવા આક્ષેપ પણ થયા છે। ત્યારે ગઈકાલે અંબાજી નજીક સર્જાયેલા અકસ્માતમાં જે ઘાયલોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા તેમને સિવિલમાં સારવાર મળી નથી, અમુક દર્દીઓએ બહાર બેસી રહેવું પડ્યું હતું, તો અમુક દર્દીઓ સારવારના અભાવે ખાનગી હોસ્પિટલમાં જવાની ફરજ પડી હતી। ત્યારે અભિગમ પર ઘટના બની હોય અને સિવિલ હોસ્પિટલમાં સારવાર ન મળે તે કેટલું વ્યાજબી છે?
પાલનપુર સરકારી સિવિલનું ખાનગીકરણ થયા બાદ સિવિલનો વહીવટ પણ બગડ્યો છે. મહત્વનો આઈસીયુ વિભાગ હોય તેમાં એસી પણ બંધ હાલતમાં જોવા મળે છે, ત્યારે પંખા મંદ ગતિએ ચાલતા આવી કાળઝાળ ગરમીમાં દર્દીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. તેને આજે પાલનપુર સિવિલમાં સારવાર ન મળવાને કારણે દર્દીઓએ હોબાળો મચાવ્યો હતો. એક તરફ દર્દીઓ સારવાર ના મળવાની મામલે હોબાળો મચાવી રહ્યા છે, ત્યારે સિવિલ મેનેજમેન્ટ દર્દીઓની સારવાર પૂરતી આપી હોવાનું દાવો કરી રહ્યું છે. જો કે સિવિલ મેનેજમેન્ટ પોતાની ખામીઓ છુપાવવા માટે મીડિયાને પણ મનાઈ ફરમાવી રહ્યું હતું, ત્યારે રિયાલિટી એ છે કે સિવિલમાં પૂરતી સગવડ જ નથી અને સ્ટાફનો પણ અભાવ જોવા મળે છે. યોગ્ય સ્ટાફના અભાવના કારણે દર્દીઓ સારવારથી વંચિત રહે છે, ત્યારે સિવિલ મેનેજમેન્ટ માત્ર સુફિયાની વાતો કરી રહ્યું હોય અને દર્દીઓને સારવાર મળી હોવાની વાતો કરી રહ્યું છે. પાલનપુર સિવિલનું ખાનગીકરણ થયા બાદ આશા બંધાઈ હતી કે ગરીબ દર્દીઓને સારવાર મળશે, સગવડો પણ મળશે, પરંતુ તેનાથી વિપરીત પરિણામ આવ્યું છે. જ્યાં ખાનગીકરણ થયા બાદ જે પ્રકારે કિસ્સા બહાર આવી રહ્યા છે અને દર્દીઓને તકલીફો પણ પડી રહી છે, ત્યારે સિવિલ મેનેજમેન્ટ દર્દીઓને સારવાર આપવામાં નિષ્ફળ નીવડી રહ્યું છે. જે સ્ટાફ સિવિલમાં ફરજ બજાવી રહ્યો છે તે યોગ્ય છે કે કેમ, એ પણ એક મોટો સવાલ ઊભો થાય છે. પાલનપુર કલેક્ટર કચેરીનો બગીચો બાળકો માટે આશીર્વાદરૂપ બન્યો છે. બાળકોએ 43 ડિગ્રી ગરમીમાં પણ ઠંડકની મોજ માણી છે. ગરમીથી પરેશાન આ બાળકોએ પાલનપુર કલેક્ટર કચેરીના બગીચામાં મસ્તી કરી હતી, જ્યારે પાલનપુરમાં કલેક્ટર કચેરી સિવાય ગરીબ બાળકો માટે કોઈ બીજી વ્યવસ્થા પણ નથી. આગળ વધીને જોઈશું કેટલાક અન્ય સમાચારો, પરંતુ સમય થયો છે એક વિરામનો. આપ જોતા રહો ન્યૂઝ પોઈન્ટ. શ્રી ગઢ કેળવણી મંડળ પ્રાઇમરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, શ્રીમતી આરએમજી બાજરિયા સેકન્ડરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, નર્સરીથી ધોરણ 10 સુધીની અંગ્રેજી માધ્યમ સ્કૂલ, જૂન 2019 માટે પ્રવેશ ચાલુ છે. માતૃશ્રી ડીપી ગોઠી બાલ મંદિર, માતૃશ્રી જી આર ગામી પ્રાથમિક શાળા, શેઠ શ્રી નલ ઝવેરી હાઈસ્કૂલ ગઢ, માતૃશ્રી બી એન જગાણિયા ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ ગઢ, બાલ મંદિર થી ધોરણ 12 સુધીની ગુજરાતી માધ્યમ શાળા, જૂન 2019 માટે પ્રવેશ ચાલુ છે. જોગજીજી ચેલાજી ઠાકોર વિજ્ઞાન પ્રવાહ શાળા ગઢ, 11-12 સાયન્સ, જૂન 2019 માટે પ્રવેશ ચાલુ છે. માહિતી માટે શાળાની મુલાકાત લો અથવા સંપર્ક કરો. ગુજરાતી માધ્યમ ઓફિસ 99-98-39-0032, અંગ્રેજી માધ્યમ ઓફિસ 027-42-22-24-32, વિજ્ઞાન પ્રવાહ ઓફિસ 99-98-39-0010, સલ્લા રોડ ગઢ પાલનપુર જિલ્લો બનાસકાંઠા. બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. જોઈએ કેટલાક અન્ય સમાચારો. પાલનપુરના હનુમાન ટેકરી વિસ્તારમાં રહેણાંક મકાનમાં ચાલી રહ્યા છે ટ્યુશન ક્લાસીસ. એનઓસી લીધા વગર ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યા છે, ત્યારે જિલ્લા કલેક્ટરના આદેશનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તગડી ફી વસૂલી ચલાવાઈ રહ્યા છે આ ટ્યુશન ક્લાસીસ, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર ક્યારે તપાસ કરશે કે પછી તેમની મિલીભગતથી ચાલે છે આવા ટ્યુશન ક્લાસીસ, એ તો આવનારો સમય જ બતાવશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચાર પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. પાલનપુર પાલિકાના વોર્ડ નંબર 11ના કોર્પોરેટર જાગૃતિબેન પરમારના પતિને માર મરાયો હોવાની ઘટના આવી સામે. બનાસકાંઠાના સરહદી વાવ તાલુકાના ભાટવર ગામે ઉઠ્યો પીવાના પાણીનો પોકાર.
ગુજરાત એસટી નિગમ દ્વારા બસોમાં જીપીઆરએસ સિસ્ટમ અમલી બનાવાઈ છે, જે કામ ચોરી કરતા ચાલકો અને કંડક્ટરો માટે મુશ્કેલી રૂપ બની રહી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.